નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કૃષ્ણ કન્યા વિદ્યા સંકુલ ગુંદરણ તેમજ શ્રી વિવેકાનંદ વિનય મંદિર તાલાલા ની યુટ્યુબ ચેનલમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે છેલ્લે લેક્ચર નંબર 9ની અંદર અવયવ પાડવાના 3 દાખલાઓ છે એનો અભ્યાસ કર્યો હતો, અને ત્યાં મેં તમને કીધેલું હતું કે ખાસ છે એ અવયવના દાખલાઓની પ્રેક્ટિસ કરજો, અને તમે બધા એ દાખલાઓ છે એ ખૂબ વ્યવસ્થિત ગણા હશે. ચાલો આજે અમે ત્યાંથી જે અધૂરા દાખલાઓ હતા બાકી એનો આ લેક્ચરની અંદર અભ્યાસ કરીએ. વિદ્યાર્થી મિત્રો, ચોથાની અંદર આપણે 3 દાખલાઓનો અભ્યાસ કર્યો હતો, અને ચોથો દાખલો એના જેવો જ છે એ પ્રથમ આપણે જોઈએ, અને ત્યારબાદ 5મા દાખલા તરફ એનાથી થોડીક અલગ રીત તરફ આગળ વધીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ચોથો દાખલો જે છે એની અંદર જુઓ, એ જ નિયમ પ્રમાણે દાખલો ગણીએ તો તમે બધા અહીંયા જોઈ શકશો કે ગુણાકાર કેટલો થવો જોઈએ મધ્યમ પદના ભાગ પાડવા માટે. 3 અને 4 એનો ગુણાકાર કેટલો થાય? 12. તો આપણે મધ્યમ પદના એવા બે ભાગ એટલે કે એવી બે સંખ્યા એની મેળવશું કે જેમનો ગુણાકાર 12 થતો હોય, અને એ જ બે સંખ્યાની બાદબાકી વિદ્યાર્થી મિત્રો કેટલી થતી હોવી જોઈએ? મધ્યમ પદના સહગુણક એટલે કે 1 જેટલી. ઓકે, ખ્યાલ છે બધાને? ચાલો, તો ગુણાકાર 12 અને એ જ બે સંખ્યાની બાદબાકી કરીએ તો 1 વધે એવી કઈ બે સંખ્યાઓ છે? તો 3 અને 4. 4 માંથી 3 છે બાદ કરીએ તો 1 વધે, અને બંનેનો ગુણાકાર કરીએ તો કેટલો થાય છે? 12. તો મધ્યમ પદના બે ભાગ આપણે મેળવી લીધા વિદ્યાર્થી મિત્રો. કયા બે ભાગ છે? એક 4x અને બીજા 3x, અને આ છેલ્લે -4 મૂકીએ. હવે બાદબાકી જ્યારે કરતા હોઈએ આપણે ત્યારે બંને પદ છે મધ્યમ પદના જે ભાગ પડ્યા છે એ બંનેની નિશાનીઓ વિરુદ્ધ આવે છે, તમે બધા જાણો છો. એકને પ્લસ આપવી પડશે અને બીજાને માઇનસ. તો એનો પણ નિયમ આપણે આગળ જોઈ લીધો હતો ત્રીજા દાખલામાં ગયા લેક્ચરની અંદર, કે મધ્યમ પદની જે નિશાની છે એ મોટા ભાગને આપવાની છે. તો મધ્યમ પદ ઋણ છે એની નિશાની આ 4ને આપશું, તો 3ને કેવી નિશાની આપશું? પ્લસ. ખ્યાલ આવે છે બધાને? આને માઇનસ આપશું, આને કેવું આપશું? પ્લસ. જુઓ, આ બંનેનું સાદુરૂપ પાછું ઉપરનું પદ થવું જોઈએ. -4માંથી +3x બાદ થઈ જાય તો -1x વધે છે. ઓકે, ચાલો, બે બેના જૂથ બનશે. પહેલા બે માંથી સામાન્ય કાઢીએ. જો આ 3 વાળું પદ આગળ લખ્યું હોત તો તમને સામાન્ય કાઢવામાં સરળ પડે. ચાલો, આ બંનેમાંથી x સામાન્ય નીકળશે તો અહીંયા શું વધશે? 3x, એક વખત સામાન્ય નીકળી ગયું એટલે x. ખ્યાલ આવે? પ્લસ માઇનસ માઇનસ, અહીંયાથી x લઈ લીધા, શું વધ્યું? 4. ઓકે, ચાલો, બીજા જૂથમાંથી સામાન્ય કાઢીએ તો નિશાની સામાન્ય નીકળશે. ત્યારબાદ અહીંયા જુઓ, 3 છે, અહીંયા 4, એટલે સંખ્યા સામાન્ય નો નીકળે. ચલ જુઓ, અહીંયા x છે પણ અહીંયા x નથી, એટલે x પણ સામાન્ય નીકળશે નહીં. તો કાંઈ સામાન્ય નો નીકળતું હોય તો વિદ્યાર્થી મિત્રો કેટલા નીકળશે? 1. ઓકે, ચાલો, અહીંયા શું વધ્યું? 3x પ્લસ માઇનસ માઇનસ, અને અહીંયા 4. ખ્યાલ આવે છે બધાને? ચાલો, જે કૌંસ છે એ પદ હંમેશા સમાન હશે બંનેમાં, એને એક વખત લખશું કૌંસ છે તેને, અને બીજા કૌંસની અંદર અહીંયા શું વધ્યું? x, અને પ્લસ અહીંયા શું વધ્યું છે? 1. ઓકે, તો આપેલી બહુપદીના બે અવયવ આપણને મળી ગયા છે. અને વિદ્યાર્થી મિત્રો, તમે આ જે 4 દાખલા આપણે જોયા છે એ દ્વિઘાત બહુપદીને આપણે જોઈએ છીએ. તો દ્વિઘાત બહુપદીને મોટી ઘાત 2 હોય એનો અર્થ એને 2 અવયવ મળતા હશે. ઓકે, ખ્યાલ આવ બધાને? આ રીત છે એ ખાસ 2 રીતામાં આવે છે, એક સરવાળાની અને એક બાદબાકીની, બંને રીતની ખાસ બધા વિદ્યાર્થી મિત્રો છે તૈયારી કરજો. ઓકે, ચાલો, ત્યારબાદ દાખલા નંબર 5ની અંદર અવયવ પાડવાના છે. પણ આજે આગળનો દાખલો, ચોથો જે આપણે જોઈએ એના પેટા દાખલા, એમાં દ્વિઘાત બહુપદી હતી, એમાં 3 પદ હતા. અહીંયા જો ત્રિઘાત બહુપદી છે અને 4 પદ છે એની અંદર. વિદ્યાર્થી મિત્રો, તો 4 પદ છે એના અવયવ પાડતા હોઈએ ત્યારે ખાસ એમાં 2 રીત થતી હશે. એક તો પ્રથમ ડાયરેક્ટ સામાન્ય કાઢવા, અહીંયાથી આ સ્ટેપથી શરૂ કરી શકો તમે, અહીંયા બે બેના જૂથ બનાવીને, અને જો એમાં સરખું સામાન્ય ન નીકળતું હોય, જોજો ખાસ યાદ રાખજો, 2 રીતે દાખલો ગણી શકાય આને. એક તો બે બેના જૂથ બનાવીને ડાયરેક્ટ સામાન્ય કાઢવાનું, પ્રથમ 4 પદ છે એટલે બે બેની જોડી બને છે એમાં. પણ જો સરખા પદ સામાન્ય ન નીકળતો હોય આવી રીતે, તો પછી અમે 4 પદમાંથી 5 નહીં, 4માંથી 6 પદ બન્યા. આ બે મધ્યમ પદ છે ને, આના 2 ભાગ પાડવાના, આને 2 ભાગ પાડવાના, અને આ 2 પદ ઓલરેડી છે એટલે 6 પદ ટોટલ થશે.
અને છ પદ એટલે ત્રણ જૂથ બનશે અને ત્રણેયમાંથી પાછું સામાન્ય કાઢવાનું થશે. ઓકે, એટલે પ્રથમ આપણે કઈ રીતનું અહીંયા પાલન કરવાનું છે, પહેલું ડાયરેક્ટ જોવાનું, બે બેના જૂથ બનાવીને સામાન્ય કાઢો. જો બે કૌંસની અંદર સરખા પદ સામાન્ય આવતા હોય તો અવયવ પડી જશે ડાયરેક્ટ, અને જો ન પડે તો પછી આગળની રીત છે એ હું તમને નેક્સ્ટ કરાવું છું હમણાં. ચાલો અહીંયા જોજો, બે બેના જૂથ બનાવીને ટ્રાય કરો. આ પ્રથમ બે પદનું જૂથ, બીજા બે પદનું જૂથ. ઓકે, ચાલો અહીંયા જોજો, પહેલા બે પદમાંથી સરખું કંઈ દેખાય છે આપણને? અહીંયા એક્સની ત્રણ ઘાત છે, અહીંયા બે ઘાત છે, એટલે નાની ઘાત સામાન્ય નીકળે. જે વધે એને કૌંસમાં, ત્રણ ઘાતમાંથી બે ઘાત લઈ લીધી એટલે એક ઘાત વધશે. ઓકે, પ્લસ માઇનસ, પ્લસ ગુણ્યા માઇનસ એટલે માઇનસ. અહીંયાથી એક્સની બે ઘાત લઈ લીધી, શું વધ્યું છે? બે. ઓકે, ખ્યાલ આવે બધાને? ચાલો આ બેમાંથી જુઓ, માઇનસ તો પ્રથમ નીકળે જ અહીંયા, અહીંયા એક્સ અને અહીંયા બે, કાંઈ સામાન્ય નથી નીકળતું, તો એક, તો અહીંયા શું વધ્યું? એક્સ માઇનસ પ્લસ માઇનસ. જો આ ડાયરેક્ટ પ્લસ મૂકશો તો ખોટું પડશે, નિશાનીને ગુણી અને પછી કૌંસની અંદર નિશાની આપણે મૂકશું અને બે એઝ ઇટ ઇઝ મૂકીએ. જો બંને કૌંસની અંદર સરખા પદ મળે છે એક્સ માઇનસ બે, એનો અર્થ કે અહીંયા આપણે અવયવ ડાયરેક્ટ પડશે આના. ચાલો જે વધે ને બીજા કૌંસમાં, અહીંયા શું વધ્યું? એક્સની બે ઘાત માઇનસ એક. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને બે કૌંસ મળે છે, જુઓ બે અવયવ મળ્યા અત્યારે આમ જોઈએ તો, પણ હકીકતમાં ત્રિઘાત છે અહીંયા. જુઓ તો ત્રિઘાત હોય ને ત્રણ અવયવ હોય, તો હવે જે બીજો અવયવ છે અહીંયા પાછળનો મોટી ઘાતવાળો, એના પાછા બે અવયવ પડતા હોય તો આપણે પાડશું. ઓકે, આ પ્રથમ અવયવ તો એઝ ઇટ ઇઝ રાખશું જ. હવે અહીંયા તમે જોઈ શકો વિદ્યાર્થી મિત્રો, જુઓ એક્સની બે ઘાત અને એકની બે ઘાત છે એ એક જ થાય છે, તો નિત્યસમ નંબર ત્રણ અહીંયા કામ કરે છે. અવયવનું ત્રીજું સૂત્ર જે તમે આઠમા ધોરણની અંદર પણ શીખીને આવ્યા હશો, બે બાજુ વર્ગ હોય ને વચ્ચે માઇનસની નિશાની હોય તો બેના વર્ગમૂળ એકવાર માઇનસ અને એકવાર પ્લસ. ખ્યાલ છે બધાને? ચાલો તો એક્સ માઇનસ એક અને બીજી વખત એક્સ પ્લસ એક. ખ્યાલ આવે બધાને? એનું કારણ શું? તો જો એક્સનો વર્ગ માઇનસ વાયનો વર્ગ હોય તો પ્રથમ કૌંસમાં એક્સ માઇનસ વાય ગુણ્યા બીજા કૌંસમાં એક્સ પ્લસ વાય. ખ્યાલ છે બધાને? આ રીતે આપણે પ્રથમ ડાયરેક્ટ ત્રિઘાત હોય તો બે બેના જૂથ બનાવીને સામાન્ય કાઢવાનું, જો સરખું સામાન્ય નીકળે તો એના અવયવ ડાયરેક્ટ પડશે, અને જો અહીંયાથી સરખું સામાન્ય ન નીકળતું હોય તો એના અવયવ ડાયરેક્ટ નહીં પડે, તો ત્યાં શું કરવાનું એ હવે આપણે દાખલા નંબર બેની અંદર શીખવાનું છે. ઓકે, ખ્યાલ આવે છે બધાને? ચાલો ત્યારબાદ આ દાખલો છે એક્ઝામની અંદર આપણને પૂછી શકાય એવો છે બે ગુણની અંદર, એટલે ખાસ ધ્યાન આપશો આમાં વિદ્યાર્થી મિત્રો. ચાલો અહીંયા તમે ટ્રાય કરો, જો બે બેનું જૂથ બનાવીને ટ્રાય કરો, આ બેમાંથી સામાન્ય કાઢશો તો એક્સનો વર્ગ સામાન્ય નીકળશે, તો એક્સ માઇનસ ત્રણ વધ્યા કૌંસની અંદર, અને અહીંયા જુઓ સામાન્ય કંઈ નીકળતું જ નથી, એક સામાન્ય નીકળે તો અહીંયા કૌંસમાં શું વધશે? નવ એક્સ પ્લસ પાંચ. તો અહીંયા એક્સ માઇનસ ત્રણ વધે છે, અહીંયા નવ અને પાંચ એવું વધે છે, એટલે અહીંયા સામાન્ય ડાયરેક્ટ નહીં નીકળે, એટલે ડાયરેક્ટ ભાગ નહીં પડે વિદ્યાર્થી મિત્રો. ખ્યાલ આવે બધાને? ચાલો તો હવે શું કરવાનું અહીંયા? તો એના ચાર પદમાંથી છ પદ બનાવવાનું. થોડી રીત અઘરી છે એટલે ખાસ ધ્યાન આપજો. ચારમાંથી છ પદ બનાવવા માટે આ વચ્ચેના બે પદ છે એના બે બે ભાગ પાડવાના. કેવી રીતે? અહીંયા કેમ આપણે વચ્ચેના પદના બે ભાગ પાડતા હતા, ગુણાકાર એટલો ને સરવાળો એટલો, એવી રીતે અહીંયા એવી રીતે ભાગ નહીં પડે કે પાંચ એકુ પાંચ, ગુણાકાર પાંચ ને સરવાળો નવ, કે આ બેમાંથી કોઈ પણ ભાગ એમ નહીં થાય. તો ત્યાં શું કરવાનું? તો ત્યાં તમારે એક ખાસ હું અત્યારે તમને નોંધ કરાવું છું, એ નોંધ રાખજો યાદ, તો તમે ડાયરેક્ટ કરી શકશો એનો. બાકી શું કરવું પડે? અહીંયા આપેલી બહુપદી જે આવી હશે ને ત્રિઘાત, એનો કાં એક અવયવ એક્સ પ્લસ વન હશે અથવા તો એક્સ માઇનસ વન હશે, સો ટકા હશે જ. આ બેમાંથી એક અવયવ હોય, બરાબર, આ બેમાંથી એક અવયવ હોય એનો કયો છે ડાયરેક્ટ ખબર નહીં પડે, હમણાં તમને નોંધ કરાવી પછી તમે શીખી જશો. તો એક્સ પ્લસ વન અથવા એક્સ માઇનસ વન હોય જ, એટલે આપણે શું કરવાનું? આ બેમાંથી એક અવયવ છે પ્રથમ નક્કી કરવાનું. જોજો વિદ્યાર્થી મિત્રો, કાં પ્લસ વન હશે ને કાં માઇનસ વન હશે, એક્સ પ્લસ વન અથવા એક્સ માઇનસ વન. તો જે અવયવ હોય આપણે જાણશું હમણાં નોંધ દ્વારા, અને પછી એના વડે તમે આનો ભાગાકાર કરો, આ ભાજ્ય બનશે ને, એ જે અવયવ હશે ને ભાજક કહેવાય, એનો ભાગાકાર કરો, ત્યારબાદ એનું ભાગફળ મળશે, દ્વિઘાત બહુપદી હશે, અને એ દ્વિઘાત બહુપદીના પાછા આવી રીતે અવયવ પાડો
એટલે તમને બાકીના બે અવયવ મળશે. એટલે ટોટલ આના ત્રણ અવયવ હોય ત્રિઘાતને, આવી રીતે એક બે અને ત્રણ અવયવ. તો પહેલો અવયવ કાં એક્સ પ્લસ વન હોય, જો આમાં બે છે, આ બેમાંથી એક તો હોય જ, કોઈ પણ ત્રિઘાત બહુ બધી અહીંયા આપેલી હશે ને આવા નિયમમાં આપણે અવયવ પાડવામાં, એમાં તો એ અવયવ પ્રથમ નક્કી કરવાનો, ત્યારબાદ એના વડે આ ભાજ્ય છે એનો ભાગાકાર કરવાનો, જે ભાગફળ મળે એના પાછા અવયવ પાડવાના બાકીના બે, એટલે ટોટલ આપણને ત્રણ અવયવ મળે. તો આ દાખલો છે ખૂબ લાંબો બને વિદ્યાર્થી મિત્રો, તો ત્યાં એને શોર્ટકટ રીતે ગણવા માટે શું કરવાનું, તો એના માટે ખાસ જોજો. પ્રથમ હોય તમને નોંધ કરાવી દઉં અને ત્યારબાદ આપણે દાખલો છે ગણીએ. જોજો આ નોંધ ખાસ વિદ્યાર્થી મિત્રો તમારે યાદ રાખવાની છે કે જો ત્રિઘાત બહુપદીના બધા જ સહગુણકો નો સરવાળો શૂન્ય થાય તો તેનો એક અવયવ એક્સ માઇનસ વન હોય. વિદ્યાર્થી મિત્રો આપણે સમજવાનું છે કે જો ત્રિઘાત બહુપદી આપણને આપેલી હોય, આ ત્રિઘાત બહુપદી જે હશે એના બધા જ સહગુણકોનો સરવાળો કરવાનો, એના બધા જ સહગુણકો ચલ સાથે ગુણાયેલા પદો હોય એનો સરવાળો કરવાનો. આ સરવાળાનો આન્સર જો આપણને શૂન્ય મળતો હોય તો એનો એક અવયવ એક્સ માઇનસ વન હોય. એને સાંકેતિક ભાષામાં લખવું હોય તો આવી રીતે કે એ પ્લસ બી પ્લસ સી પ્લસ ડી બરાબર શૂન્ય, એટલે કે બધા જ સહગુણકોનો સરવાળો શૂન્ય હોય તો એનો એક અવયવ કયો હશે, એક્સ માઇનસ વન. હવે પ્લસ વન માટેનો નિયમ કયો, આપેલો નિયમ છે. હવે બીજો નિયમ, એક્સ માઇનસ વન અવયવ ક્યારે હોય, બધા સહગુણકોનો આપણે સરવાળો કરી નાખવાનો, તાત્કાલિક મૌખિક થઈ જાય, હમણાં શીખવાડું તમને. અને જો ત્રિઘાત બહુપદી ના એકી ઘાતાંક વાળા ચલના સહગુણકોનો સરવાળો એ બેકી ઘાતાંક વાળા ચલના સહગુણકો ના સરવાળા જેટલો થાય તો એક અવયવ એક્સ પ્લસ વન થાય. ઓકે વિદ્યાર્થી મિત્રો આ બે આપણે સમજીએ. જોજો આ બે રકમની આધારે આપણે એની સમજૂતી મેળવીએ. અહીં જુઓ, આ બહુપદીના બધા જ સહગુણકોનો સીધો સરવાળો કરો, ચલના સહગુણકોનો સરવાળો, એક માઇનસ બે માઇનસ એક અને પ્લસ બે. તો પ્રથમ પ્લસ વાળાનો સરવાળો કરી નાખો, આ અચળ પદને એમાં લેવાનું, પ્લસ બે અને પ્લસ એક એટલે પ્લસ ત્રણ થયા, અને માઇનસ બે અને માઇનસ એક એટલે માઇનસ ત્રણ થયા, પ્લસ ત્રણ માઇનસ ત્રણ ઝીરો થઈ ગયા. ડાયરેક્ટ જો રકમ અલગ લખવાની જરૂર નથી, એ બી સી ડી બરાબર શું છે, અહીંયા એ બી સી ડી ચારેય આપેલા હશે આપણને. તો જુઓ અહીંયા બધા જ સહગુણકોનો સરવાળો શૂન્ય થાય, તો એનો અર્થ કે એ બહુપદીનો એક અવયવ એક્સ માઇનસ વન હોય, હોય જ 100%. તો અહીંયા જુઓ જોઈએ, આને આપણે ત્રણ અવયવ મેળવા, એ ત્રણ અવયવમાં એક્સ માઇનસ વન છે, તો કે હા જુઓ અહીંયા, હેલો બધાને. હવે બીજું, એકી ઘાતાંકવાળા ચલના સહગુણકોનો સરવાળો એ બેકી ઘાતાંકવાળા ચલના સહગુણકોના સરવાળા જેટલો હોય તો એનો એક અવયવ એક્સ પ્લસ વન થાય. તો વિદ્યાર્થી મિત્રો લખવામાં આપણે ક્યાંય એક્ઝામની અંદર આ પૂછાતું નથી, એટલે ડીપમાં નથી જવાનું, પણ તમારી તૈયારી કરવા માટે તમારે ખાસ એની નોંધ રાખવાની છે. તો એકી ઘાતાંક એટલે આ ત્રણ ઘાત અને એક ઘાતવાળા ચલ છે, એકી ઘાતાંકવાળા ચલ કહેવાય, એના સહગુણકોનો સરવાળો કરવાનો. અહીં જો પ્લસ એક અને માઇનસ એક તો એ ઝીરો થઈ ગયા. તો જો એકી ઘાતાંકવાળા ચલના સહગુણકોનો સરવાળો એક અને માઇનસ એક એટલે ઝીરો, એનો સરવાળો ઝીરો થાય. એ બેકી ઘાતાંકવાળા બે ઘાત અને અચળ પદ છે શૂન્ય ઘાત, એને આપણે બેકીમાં ગણશું અહીંયા. તો આ બે માઇનસ અને આ બે પ્લસ એ પણ ઝીરો થઈ ગયા. તો જો એકી ઘાતાંકવાળા ચલનો જેટલો સરવાળો છે એટલો જ બેકી ઘાતાંકવાળા ચલના સહગુણકોનો સરવાળો થાય.
तो जो आ बे समान होय तो एनो एक अवयव x प्लस वन होय विद्यार्थी मित्रों ओके माइनस वन जो अहीं x प्लस वन पण छे एवुं जरूर नथी कि बे हशे ज बे होय एवुं जरूर नथी बे माथी एक होय बन्ने पण होय शके चलो तो हमें आ नियम नो आमा पालन करवानुं छे तो पहला तो बधानो सरवाळो करवानो जीरो थाय तो माइनस वन होय ओके तो बधानो पहला प्लस वाळामां एक ज छे हवे माइनस वाळा जोईए आ जीरो तो कोई दी थाय ज नहीं ने आ प्लस एकला ना माइनस मां एटला बधा छे એટલે શૂન્ય નહીં થાય એનો અર્થ કે એનો એક અવયવ એક્સ માઇનસ વન નથી જ ઓકે ત્યારબાદ જુઓ હવે પ્લસ વનનું ટ્રાય કરો પ્લસ વનને ટ્રાય કરો એકી ઘાતાંકવાળાની ટ્રાય કરો તો પ્લસ એક અને માઇનસ નવ એટલે કેટલા થયા માઇનસ આઠ બે કી ઘાતવાળાને ટ્રાય કરશો માઇનસ ત્રણ અને માઇનસ પાંચ તો પણ કેટલા થયા માઇનસ આઠ તો જુઓ જે આ બે સમાન મેળ્યા આપણને બેનો સરવાળો કેવો મેળ્યો સમાન એકી ઘાત અને બે કી ઘાત બંનેનો તો આનો એક અવયવ હશે એક્સ પ્લસ વન વિદ્યાર્થી મિત્રો કયો હશે એક્સ પ્લસ વન ખ્યાલ આવે બધાને આ એની ડાયરેક્ટ મેથડ છે ત્યારબાદ હવે એક્સ પ્લસ વન અવયવ નક્કી કર્યા પછી હવે શું કરશું આપણે તો એના વડે એનો ભાગાકાર કરી અને ભાગફળ મેળવશું અને ત્યારબાદ એના બે અવયવ મેળવશું આ પહેલી રીત પણ એ રીત વિદ્યાર્થી મિત્રો લાંબી થાય તો ત્યારે શું કરવાનું આપણે શોર્ટકટ રીતે ચાર પાંચ સ્ટેપમાં જ આપણે દાખલો પૂર્ણ કરવાનો છે તો એના માટે મધ્યમ પદના બે બે ભાગ પાડી ઉપર જે પદ મૂકશું એ આખું પદ સામાન્ય નીકળી જશે અહીંયા કેમ હતું એમ તો ઉપર આપણે જે પદ મૂકવું એ આખે આખું પદ સામાન્ય જોઈએ તો અહીંયા ચાર છે એનો અર્થ કે ચાર મૂકવા પડે ખ્યાલ આવે અને એક્સની બે ઘાત છે તો અહીં એક્સ વધે છે એનો અર્થ કે અહીંયા એક્સ મૂકવું પડે ઉપર જે ચલ હોય એ સામાન્યમાં આવશે હવે નિશાની મૂકવાનો પ્રશ્ન આવ્યો તો અહીંયા કાં પ્લસ આવશે ને કાં માઇનસ બેમાંથી એક નિશાની મૂકશું તો એમાં કઈ નિશાની મૂકવું એ ખાસ અગત્યનું છે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા જુઓ પ્લસ છે અહીંયા માઇનસ છે તો આપણે જો પ્લસ જોઈએ તો માઇનસ ને માઇનસ વડે ગુણો તો જ પ્લસ થાય એટલે અહીંયા માઇનસ ચાર આપણે મૂકવા પડશે ખ્યાલ આવે બધાને તો જુઓ હવે સામાન્ય કાઢો માઇનસ બેમાં ચાર છે એટલે ચાર નીકળે એક્સની બે ઘાત એક ઘાત એટલે એક ઘાત નીકળશે ખ્યાલ આવ્યો ચાલો હવે આનો એક ભાગ અહીં માઇનસ ચાર એક્સ લઈ લીધા હજી બીજો ભાગ વધશે માઇનસ ચારમાં કેટલા ઉમેરવાથી માઇનસ નવ થાય વિદ્યાર્થી મિત્રો આપણે ઉપરનું પદ તો જોઈએ જ પાછું તો માઇનસ ચારમાં માઇનસ પાંચ ઉમેરો એટલે માઇનસ નવ એક્સ થઈ ગયા તો અહીંયા કેટલા આવશે માઇનસ પાંચ એક્સ આ બેનું સાદુરૂપ પાછું ઉપરનું પદ થઈ ગયું ઓકે થઈ ગયા ટોટલ આઠ છ પદ આ છેલ્લા પદનું જૂથ બનાવો એમાંથી સામાન્ય કાઢો જુઓ અહીંયા પાંચ અહીંયા પણ પાંચ એટલે પાંચ સામાન્ય નિશાની તો નીકળશે જ અહીંયા વધ્યા એક્સ માઇનસ ગુણ્યા માઇનસ એટલે પ્લસ પાંચ નીકળી ગયા તો કેટલા વધ્યા એક્સ પ્લસ વન તો વિદ્યાર્થી મિત્રો થોડુંક અઘરું છે પણ આ ખાસ તમે પ્રેક્ટિસ કરજો જેથી કરીને આપણે ભાગાકારનો દાખલો ન ગણવો પડે અને જો તમને ભાગાકારનો દાખલો ફાવતો હોય તો તમારે શું કરવાનું એક્સ પ્લસ વન વડે આનો ભાગાકાર કરી નાખવાનો અને ભાગફળ મળશે દ્વિઘાત હોય એના પાછા આવી રીતે અવયવ પાડી નાખો અને બાકીના બે અવયવ મેળ નાખો એ રીત પણ સરળ છે ચાલો તો એક્સ પ્લસ વન સામાન્ય લીધા ત્રણેયમાંથી હવે જે વધે એને શું કરીએ બીજા કૌંસની અંદર મૂકીએ આ આપણે સામાન્ય લઈ લીધો કૌંસ કૌંસમાં અહીંયા શું વધ્યું એક્સની બે ઘાત માઇનસ ચાર એક્સ અને માઇનસ પાંચ તો વિદ્યાર્થી મિત્રો આ જુઓ દ્વિઘાત બહુપદી આપણને મળી બીજો અવયવ આ ભાજક છે આ ભાજ્ય છે તમે ભાગાકાર કર્યો જ ન તો આવું ભાગફળ મળે અને આના પાછા અમે બે ભાગફળ નાખો બે અવયવ હવે આ તો પાછી આ રીત આવી ગયા છે આપણી જૂની રીત ચાલો તો પ્રથમ અવયવ ડિસાઈડ થઈ ગયો એક્સ પ્લસ વન બીજો અવયવ મેળવવા માટે આના પાછા અવયવ પાડો ગુણાકાર પાંચ એક અને પાંચ ગુણાકાર પાંચ થતો હોય અને બાદ બાકી કેટલી થતી હોય ચાર તો પાંચ એકુ પાંચ પાંચમાંથી એક જાય તો ચાર તો દ્વિઘાતો એટલે ડાયરેક્ટ બે કૌંસ બનાવો આવી રીતે ડાયરેક્ટ અવયવ પડે રેડી ચાલો જે બે ભાગ પડ્યા હોય પાંચ એકુ પાંચ હવે બાદ બાકી કરવાની હોય ત્યારે બેને વિરુદ્ધ નિશાની એક પ્લસ એક માઇનસ તો મોટા પદ ને મધ્યમ પદ ની નિશાની તો વિદ્યાર્થી મિત્રો આ એના શું મળી ગયા આપણને ત્રણ અવયવ ખ્યાલ આવે બધાને ઓકે તો આજના આ વિડીયોની અંદર આટલું થેન્ક યુ